नमस्कार विद्यार्थी मित्रों, आपणे धोरण 7 विज्ञान में आगळना वीडियो में उष्मा पाठ विषय की माहिती मेळवी हती। उष्मा पाठ में छेल्ले आपणे एम भण्या हता के कोईपण पदार्थनुं तापमान मापवा माटे थर्मोमीटरनो उपयोग करवामां आवे छे, एटले के थर्मोमीटरना साधननो उपयोग करवामां आवे छे। अने उष्मा एटले के गरमपणा अने ठंडापणानुं मात्रा दर्शावतुं मापन। हवे आपणे आगळ वात करीए, अहीं एम कहते कि उष्मानुं प्रसरण, तो उष्मानुं प्रसरण ए घन पदार्थ अने प्रवाही पदार्थों बन्नेमां उष्मानुं प्रसरण थाय छे। अहीं एम कहते कि मित्रों, रसोड़ाना जे रांधवाना साधनों छे अथवा वासणों छे, ए वासणों उष्मा वहननी रीते गरम थाय छे। दाखला तरीके तळवानी जे कढ़ाई छे, ए तळवानी कढ़ाई ए उष्मा वहननी रीते गरम थाय छे। माटे करीने जे रसोड़ाना वासणों छे एमना तळवानी कढ़ाई होय कि प्रेशर कूकर होय, एमना जे हाथा छे ए एबोनाइट अथवा लाकड़ाना राखवामां आवे छे। केम के आज रसोड़ाना वासणों छे धातुना बनेला होय छे अने धातु पदार्थो हमेशा उष्मा वहननी रीते गरम थाय छे। तो एम कहते कि धातु पदार्थों उष्मा वहननी रीते गरम थाय छे, एना माटेनी एक आपणे प्रवृत्ति जोई लईए। तो प्रवृत्तिनी अंदर एम कहे कि साधन सामग्री में एक स्टेन्ड अथवा बे ईटो, एक धातुनी एल्युमिनियम अथवा तांबानी पट्टी, मीण अथवा टाकणीओ अने मीणबत्ती, आ साधन सामग्री छे। हवे सौ प्रथम एम कहे कि एक योग्य अंतरना मापनी एल्युमिनियमनी तमे पट्टी लई लो, एटले के धातुनी एल्युमिनियम धातुनी पट्टी लई लो। त्यारबाद आ जे एल्युमिनियम धातुनी पट्टी छे एना उपर नीचेनी बाजुए मीणना योग्य अंतरे चोक्कस अंतरे क्रमश मीणना टपका लगावी दो, अथवा जो आ मीणना टपका न लगावाय तो मीण द्वारा नानी नानी जे टाकणीओ छे ए टाकणीओने योग्य अंतरे लगाओ। त्यारबाद जे एल्युमिनियमनी पट्टीनो बीजो छेड़ो छे एने एम कहते कि बे ईटोनी वच्चे स्टेन्ड बनावीने भड़ावी दो, अथवा जे एल्युमिनियमनी पट्टी छे एने लोखंडना स्टेन्ड उपर लगावी दो। त्यारबाद हवे आ जे एल्युमिनियमनी पट्टीनो बीजो जे छेड़ो छे ए बीजा छेड़ाने नीचे सड़कती मीणबत्ती लगावी दो अने अवलोकन करो। तो मित्रों, आ एक प्रवृत्ति छे, प्रयोग टाइपनी एक प्रवृत्ति छे। तो प्रयोग टाइपनी प्रवृत्तिनी अंदर आपणे अवलोकननी वात करीए, तो एम कहे छे कि अवलोकन करता ईटना ईटनी बाजुए लगावेला छेड़ा करता एनी विरुद्ध बाजुए रहेलो जे छेड़ो छे ज्यां मीणबत्ती मूकेली छे, एटले के मीणबत्ती तरफनो छेड़ो धीमे धीमे गरम थाय छे अने मीणबत्ती तरफनो छेड़ो धीमे धीमे गरम थता जे एल्युमिनियमनी पट्टी पर लगावेलू मीण अथवा लगावेली जे टाकणीओ छे क्रमशः एक पछी एक नीचे पड़े छे। आनुं तारण एम कहे छे कि जे एल्युमिनियमनी पट्टी छे धातुनी बनेली छे अने કોઈપણ ધાતુ પદાર્થની અંદર જે એના રહેલા કણો છે, ધાતુના કણો અથવા પરમાણુઓ છે, એ ક્રમશ એકબીજાને ગરમ કરે છે। એટલે આ પ્રયોગમાં અથવા પ્રવૃત્તિમાં આવું થાય છે કે એલ્યુમિનિયમની પટ્ટીના જે નાના કણો અથવા પરમાણુઓ છે એ ક્રમશ ગરમ થાય છે અને એકબીજાને ગરમ થતા ક્રમશ એક પછી એક મીણ પીગળે છે અથવા મીણબત્તીની જે ટાંકણીઓ છે એ ટાંકણીઓ ભોય પર પડે છે। तो अहीं आ प्रवृत्तिनी अंदर एम कहते कि धातु पदार्थों उष्मा वहननी रीते गरम थाय छे। तो उष्माना प्रसरणनी अंदर एम कहे कि उष्मा वहन, तो उष्मा वहन एटले एम कहे कि धातु पदार्थों में उष्मानुं प्रसरण ठंडा छेड़ा तरफथी गरम छेड़ा तरफ थाय छे अने आ प्रकारनी जे प्रक्रिया छे एने उष्मा वहन कहे छे। आपणे आगळ चर्चा करी ए प्रमाणे के रसोड़ाना जे રાંધવાના વાસણો છે એ ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે। હવે ઉષ્માના પ્રસરણની અંદર
આપણે બીજી એક પ્રવૃત્તિ લઈએ. એ પ્રવૃત્તિમાં એમ કહે છે કે સૌપ્રથમ એક કાચનો ગ્લાસ લો, એ કાચના ગ્લાસમાં પોણા ભાગનું ગરમ પાણી ભરી દો. ત્યારબાદ એ પોણા ભાગના ગરમ પાણીની અંદર એમ કહે છે કે સ્ટીલની ફૂટ છે, પ્લાસ્ટિકની ફૂટ છે, ચમચી છે, પ્લાસ્ટિક છે અને રબર છે, આ બધા પદાર્થોને એની અંદર 4-5 મિનિટ સુધી ડૂબાડી રાખો અને એનું અવલોકન કરો. તો એ આ પ્રવૃત્તિ માટેનો આપણે એક અવલોકન કોઠો અહીંયા બનાવેલ છે. અવલોકન કોઠાની અંદર કઈ કઈ વસ્તુઓ જે ગરમ પાણીની અંદર મૂકેલ છે એ વસ્તુઓ, તો એ વસ્તુઓની અંદર આપણે વાત કરીએ તો પહેલાં એમ કહે છે કે સ્ટીલની માપપટ્ટી. તો સ્ટીલની માપપટ્ટી એ વસ્તુ શેમાંથી બનેલી છે? સ્ટીલ એટલે કે ધાતુની બનેલ છે. બીજા નંબરમાં વાત કરીએ તો કે પ્લાસ્ટિકની માપપટ્ટી. તો પ્લાસ્ટિકની માપપટ્ટી શેમાંથી બનેલ છે? પ્લાસ્ટિકમાંથી બનેલ છે. ત્રીજા નંબરમાં વાત કરીએ લોખંડની ચાવી. તો લોખંડની ચાવી શેમાંથી બનેલ છે? ધાતુમાંથી બનેલ છે. આપણે અવલોકન પછીથી લખીએ, પહેલાં આપણે કઈ વસ્તુ છે ને શેમાંથી બનેલ છે એની આપણે ચર્ચા કરી દઈએ. પછી એમ કહે છે કે રબર, તો એ વસ્તુ રબરમાંથી જ બનેલ છે. અને ત્યારબાદ એક આપણે વાત કરીએ લાકડું, તો એ લાકડું કયા પદાર્થમાંથી બનેલ છે? તો લાકડામાંથી બનેલ છે. તો આવો એક અવલોકન કોઠો છે. હવે સ્ટીલની માપપટ્ટી છે એ ધાતુમાંથી બનેલ છે, શું એનો બીજો છેડો ગરમ થાય છે? તો એમાં આવશે હા. બીજા નંબરના અવલોકનમાં વાત કરીએ પ્લાસ્ટિકની માપપટ્ટી, એ પ્લાસ્ટિકમાંથી બનેલ છે, તો શું એનો બીજો છેડો ગરમ થાય છે? તો એમ કહે છે કે ના. ત્રીજા નંબરમાં વાત કરીએ લોખંડની ચાવી, તો એ ધાતુમાંથી બનેલ છે, શું એનો બીજો છેડો ગરમ થાય છે? તો એમ કહે છે કે હા. ચોથા નંબરમાં રબર, તો એ રબર, એ રબરમાંથી જ બનેલ છે, એનો બીજો છેડો ગરમ થાય છે? તો કહે છે ના. છેલ્લે એમ કહે છે કે લાકડું, તો લાકડું એ ઇમારતી જે આપણે વૃક્ષ છે, લાકડું અથવા વૃક્ષ બંને લખી શકાય, એ વૃક્ષમાંથી મળે છે, તો શું એનો બીજો છેડો ગરમ થાય છે? તો કહે છે ના. તો અહીંયા અવલોકનની અંદર ઘણી વસ્તુ એવી છે જે ગરમ પાણી મૂકેલ છે એનો બીજો છેડો ગરમ થાય છે, અને ઘણી વસ્તુ એવી છે કે જેનો બીજો છેડો ગરમ થતો નથી. તો એમ કહે છે કે જે વસ્તુઓનો બીજો છેડો ગરમ થયો છે એ ઉષ્માના સુવાહક છે. શું છે? ઉષ્માના સુવાહક. એટલે ઉષ્માના સુવાહક એટલે વ્યાખ્યા ઉપર જઈએ તો એમ કહે છે કે જે પદાર્થોમાંથી ઉષ્માનું વહન થાય છે તેવા પદાર્થોને ઉષ્માના સુવાહક કહે છે. તો અહીંયા સ્ટીલ છે એટલે કે ધાતુ, એની અંદરથી ઉષ્માનું વહન થાય છે. લોખંડની ચાવી છે એટલે કે ધાતુ, એમાંથી પણ ઉષ્માનું વહન થાય છે, એનો મતલબ કે ઉષ્માના સુવાહક છે. તો અહીંયા ઉષ્માના સુવાહકની અંદર એમ કહે છે કે લોખંડ, તાંબુ વગેરે ઉદાહરણ અહીંયા મળશે. એવી જ રીતે અવલોકન કોઠાની અંદર એમ કહે છે કે પ્લાસ્ટિકની માપપટ્ટી છે, રબર છે ને લાકડું છે, એમાં આપણે શું લખ્યું કે જે બીજો છેડો છે એનો ગરમ થતો નથી, એનો મતલબ કે એની અંદરથી ઉષ્માનું વહન થતું નથી. તો બીજો મુદ્દો એમ કહે છે કે ઉષ્મા અવાહક. તો આપણે વિચારી શકીએ મિત્રો કે ઉષ્મા અવાહક એટલે શું? તો એમ કહે છે કે જે પદાર્થોમાંથી ઉષ્માનું વહન થતું નથી તેવા પદાર્થોને ઉષ્માના અવાહક કહે છે. અહીંયા તમે જોયું કે પ્લાસ્ટિકની માપપટ્ટી છે એ પ્લાસ્ટિકમાંથી બનેલ છે, જેની અંદર બીજો છેડો ગરમ થતો નથી, ના લખ્યું છે. પછી રબર છે એ રબરમાંથી બનેલ છે અને બીજો છેડો ગરમની અંદર ગરમ થાય છે કે નહીં તો આપણે ના લખ્યું છે. અને ત્રીજા નંબરમાં લાકડું છે એ વૃક્ષ,
अथवा लाकड़ामांथी मळे छे, जे बीजो छेड़ो छे जे गरम पाणी में मूकेलो तो ए बीजो छेड़ो गरम थतो नथी। तो एम कहते कि जेमांथी उष्मानुं वहन थतुं नथी अथवा जे पदार्थोमांथी उष्मानुं वहन थतुं नथी तेवा पदार्थोने उष्माना अवाहक कहे छे। दाखला तरीके प्लास्टिक, लाकड़ू अने रबड़। प्लास्टिक, लाकड़ू अने रबर, अहीं उष्माना सुवाहकमां धातु पदार्थो आवे छे अने उष्माना अवाहकनी अंदर प्लास्टिक, लाकड़ू अने रबर आवे। विद्यार्थी मित्रों, उष्माना प्रसरणनी अंदर आपणे उष्मा वहननी वात करी अने उष्मा वहननी अंदर उष्मानुं सुवाहक ने उष्मानुं अवाहक पदार्थो कोने कहेवाय एनी चर्चा करी। हवे उष्माना प्रसरणनी अंदर बीजो एनो भाग छे उष्मानयन। उष्मानयन प्रवाही पदार्थोनी अंदर उष्मानयननी घटना जोवा मळे छे। अने एम कहे छे के हवा, जे रसोडानी अंदर रहेली जे हवा छे ने, એ પણ ઉષ્માનયનની રીતે જ ગરમ થાય છે। દાખલા તરીકે તમારા મમ્મી છે એ ઉનાળાની અંદર જ્યારે રાંધતા હોય છે અને કોઈક વખતે તમે એમની નજીક જાઓ ત્યારે તમને ગરમીનો અનુભવ થાય છે। કેમ કે જે રસોડાની હવા છે એ ઉષ્માનયનની રીતે ગરમ થાય છે અને ઉષ્માનયનની રીતે ગરમ થવાથી તમને ગરમીનો અથવા જે તમારી મમ્મી રાંધે છે એમને ગરમીનો અનુભવ થાય છે। તો આમ ઉષ્માનયન પ્રવાહી અને વાયુ પદાર્થોની અંદર ઉષ્માનયનની ઘટના જોવા મળે છે। તો હવે આપણે ઉષ્માનયનની ઘટના સમજવા માટે એક પ્રવૃત્તિ કરીએ। તો એમ કહે છે કે સૌ પ્રથમ એક ગોળાકાર ચંબુ લો, એને રાઉન્ડ બોટમ ફ્લાસ્ક કહે છે। મિત્રો, આપણે સાથે અહીંયા એક આકૃતિ પણ દોરીશું અને આકૃતિ દ્વારા પણ એની સમજ મેળવીશું, એટલે આપણને વધારે ખ્યાલ આવે કે પ્રવાહી પદાર્થોની અંદર ઉષ્માનયનની ઘટના કઈ રીતે બને છે। તો અહીંયા એમ કહે છે કે સૌ પ્રથમ એક રાઉન્ડ બોટમ ફ્લાસ્ક લેવાનો છે। એને ગોળાકાર ચંબુ તરીકે ઓળખવામાં આવે છે। હવે ગોળાકાર ચંબુની અંદર અડધીથી વધારે પાણી ભરવાનું છે। અહીંયા પાણી ભરી દીધું, ત્યારબાદ આ જે ગોળાકાર ચંબુ છે એ ગોળાકાર ચંબુને ત્રિપાય અને સ્ટેન્ડ ઉપર એને ગોઠવણી કરવાની છે। તો અહીંયા આપણે ત્રિપાય અને સ્ટેન્ડ પણ દોરીશું। ત્રિપાય સ્ટેન્ડ અને એને તારની જાળી ઉપર મૂકવાનું છે, કેમ કે આ જે ગોળાકાર ચંબુ છે એને આપણે ધીમેથી ગરમ કરવાનો છે। તો આ છે તારની જાળી, નીચે આવશે ત્રિપાય સ્ટેન્ડ, આપણે દ્વિપરિમાણમાં દોરેલું છે એટલે તમને આ રીતે થોડુંક દેખાશે। દ્વિપરિમાણની અંદર આકૃતિ દોરેલ છે, આ ત્રિપાય સ્ટેન્ડ છે, આ છે તારની જાળી, આ ત્રિપાય। રાઉન્ડ બોટમ ફ્લાસ્કનો ઉપરનો ભાગ છે એને આપણે લોખંડના સ્ટેન્ડની અંદર એને ભરાવવું પડશે અથવા ગોઠવવું પડશે। તો અહીંયા આ છે સ્ટેન્ડ, આ છે ગોળાકાર ચંબુ, ઓકે। નીચે આપણે સ્પિરિટ લેમ્પ દ્વારા અથવા મીણબત્તી દ્વારા ગોળાકાર ચંબુને આપણે ગરમ કરીશું।
આ છે સ્પિરિટ લેમ્પ, તો યા મિત્રો તમે જોઈ શકો છો આ આપણે જે પ્રવૃત્તિ કરવાની છે એના સાધનોની આપણે ગોઠવણ કરી છે. હવે એમ કહે છે કે આ પ્રકારની ગોઠવણ કર્યા બાદ એની અંદર આ જે ગોળાકાર ચંબુ છે એની અંદર 3-4 કણ પોટેશિયમ પરમેંગનેટના નાખવાના છે. પોટેશિયમ પરમેંગનેટના કણ તો આ થઈ તમારી જે સાધનોની ગોઠવણ. ફરીથી ઝડપથી વાત કરી દઈએ કે સૌપ્રથમ એક ગોળાકાર ચંબુ લો. ગોળાકાર ચંબુને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ત્રિપાય, તારની જાળી તથા સ્વયં દ્વારા એને ગોઠવી દો. ગોળાકાર ચંબુના નીચેના ભાગે સ્પિરિટ લેમ્પની ગોઠવણી કરો. ત્યારબાદ ગોળાકાર ચંબુ છે એ ગોળાકાર ચંબુની અંદર 1/2થી વધારે પાણી લો અને એ ગોળાકાર ચંબુની અંદર 3-4 કણ પોટેશિયમ પરમેંગનેટના નાખો અને જે નીચે અહીંયા બતાવેલ છે સ્પિરિટ લેમ્પ એના દ્વારા ગોળાકાર ચંબુને ગરમ કરો. હવે આ પ્રવૃત્તિનું આપણે અવલોકન કરીએ તો એમ કહેતી કે 1-2 મિનિટ, એકાદ 2 મિનિટ બાદ અવલોકન કરતાં ગોળાકાર ચંબુમાં રહેલું જે પાણી છે એ જાંબલી રંગનું બને છે. તેનું કારણ શું, કેમ જાંબલી રંગનું બને છે? તો અહીંયા એમ કહે છે કે આ ગોળાકાર ચંબુ છે એ ગોળાકાર ચંબુના નીચેના ભાગે રહેલા પાણીના કણો એ ભારે હતા. શરૂઆતમાં ગોળાકાર ચંબુના નીચેના ભાગમાં રહેલા જે પાણીના કણો એ ભારે હતા. જ્યારે એને ગોળાકાર ચંબુને નીચેથી ગરમ કરવામાં આવે છે એટલે એ નીચેના કણો ધીમે ધીમે ગરમ થાય છે અને ગરમ થઈ અને આ રીતે હલકા બને છે. ગરમ થઈને એ હલકા બનીને ઉપર જાય છે ઉપરના ભાગે. શું થાય છે, નીચેના ભાગમાં રહેલા પાણીના જે કણો છે એ ગરમ થઈને હલકા થઈને ઉપર જાય છે અને ઉપર રહેલા જે ભારે કણો છે એ નીચેથી આવેલા જે હલકા કણો છે એનું સ્થાન લે છે અને આ રીતે પાણીના જે ગરમ કણો ઉપર અને ઉપરના ભારે કણો નીચે આવતા આ જે ચંબુમાં રહેલું સમગ્ર પાણી છે એ જાંબલી રંગનું બને છે. તો મિત્રો અહીંયા જે આ પાણી છે એ પાણી આપણે વાત કરીને ઉષ્મા નયનની રીતે ગરમ થાય છે. હવે આગળ આપણે વાત કરીએ, એક ત્રીજી પ્રવૃત્તિની વાત કરીએ કે એક મીણબત્તી લેવાની છે. મીણબત્તીને સ્ટેન્ડ ઉપર ગોઠવો. ત્યારબાદ જે મીણબત્તી છે એને તમારે ગરમ કરવાની છે. અહીંયા સ્ટેન્ડ છે, સ્ટેન્ડ ઉપર મીણબત્તી ગોઠવીને એને ગરમ કરી એટલે કે સળગાવવાની છે. હવે આ બે મીણબત્તી છે એ મીણબત્તીની સાઈડમાં એટલે કે બાજુમાં એક હાથ રાખો અને એની જે જ્યોત છે જ્યોતના ઉપર હાથ રાખો. અહીંયા એક સાઈડમાં હાથ રાખવાનો છે અને એક જ્યોતના ઉપર હાથ રાખવાનો છે અને અવલોકન કરવાનું છે. તો એમ કહે છે કે અહીંયા અવલોકન કરતા જે મીણબત્તીની બાજુમાં રાખેલો હાથ છે ત્યાં ઓછી ગરમી અનુભવાય છે, જ્યારે મીણબત્તીની જ્યોતના ઉપર ટોચનો ભાગ છે ત્યાં હાથ રાખતા એમ કહે છે કે ગરમીનો વધારે અહેસાસ થાય છે. એટલે કે ત્યાં હાથ ઉપર ગરમીનો અહેસાસ થાય છે એટલે કે ત્યાં ગરમી લાગે છે, હાથ ઉપર ગરમ હવા જાય છે, વધારે ગરમ હવા જાય છે, જ્યારે અહીંયા સાઈડ ઉપર ઓછી ગરમ હવા થાય છે. તો અહીંયા આ જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ દ્વારા એમ કહે છે કે દરિયાઈ લહેરો અને ભૂ લહેરો. મિત્રો આપણે જે મીણબત્તીની વાત કરી
કે એની બાજુમાં રાખેલો જે હાથ છે એના કરતાં ઉપર રાખેલો જે હાથ છે એને ગરમી વધારે અનુભવાય છે અને બાજુમાં રાખેલો જે હાથ છે એને ગરમી ઓછી અનુભવાય છે, એટલે કે ત્યાં હાથ ઓછો ગરમ થાય છે. હવે આ જ પ્રવૃત્તિને સંલગ્ન આપણે દરિયાઈ લહેરો વિશેની વાત કરીએ તો એમ કહે છે કે દરિયાઈ લહેરોમાં એમ કહે કે દિવસ દરમિયાન જે દરિયાના પાણીની હવા છે એ જમીન કરતાં એમ કહે છે કે વધારે ઠંડી હોય છે, એટલે કે જે જમીન પરનું જે વાતાવરણ હોય છે એ ગરમ હોય છે, જ્યારે આ જે દરિયાઈ લહેરો છે અથવા દરિયાના જે પવન છે એ વધારે ગરમ હોય છે, એ ઓછા ગરમ હોય છે, જ્યારે જમીન પરના જે હવા છે એ વધારે ગરમ હોય છે. હવે આ જે જમીન પરની જે હવા છે એ એમ કહે છે કે ઉપર તરફ ગતિ કરે છે અને એ જ્યારે ઉપર તરફ ગતિ કરે છે ત્યારે દરિયા પરના જે પવનો છે એ એનું સ્થાન લે છે. તો એમ કહે છે કે ગરમ હવા ઉપર જવાની તથા જે આ દરિયાઈ લહેરો છે એના સ્થાન પર આવવાની જે આ ઘટના છે અથવા જે આ ક્રિયા છે જેને દરિયાઈ લહેરો તરીકે ઓળખવામાં આવે છે. અહીં એમ કહે છે કે દરિયા કિનારે વસતા જો લોકો છે અથવા વસવાટ કરતા લોકો છે એ પોતાની ઘરની જે બારીઓ છે એ દરિયાઈ લહેરો તરફ રાખે છે, જેથી કરીને એમને એમ કહે છે કે ઠંડકનો અનુભવ થાય છે. હવે એમ કહે છે કે દરિયાઈ લહેરોથી થોડુંક વિરુદ્ધ ભૂમિય લહેરો, અથવા ભૂમિય લહેરોને ભૂ લહેરો પણ કહે છે. તો એમ કહે છે કે દરિયાઈ લહેરો છે એ દિવસ દરમિયાન દરિયાઈ લહેરો તમને જોવા મળે છે, જ્યારે ભૂમિય લહેરો છે એ રાત્રિય દરમિયાન ભૂમિય લહેરોની ઘટના જોવા મળે છે. એટલે એમ કહે છે કે દરિયાઈ લહેરોથી બિલકુલ ઉલટી પ્રક્રિયા છે. એમ કહે છે કે દિવસ દરમિયાન જે દરિયાનું પાણી છે ખૂબ જ ગરમ થયું હોય છે, એટલે આ જે ગરમ પાણી છે એ ગરમ પાણીની જે લહેરો છે એ એમ કહે છે કે ઉપર તરફ ગતિ કરે છે અને જે જમીન પરની જે ઠંડી હવા છે એ આ દરિયાની જે ગરમ હવાની લહેરો છે એનું સ્થાન લે છે. તો આ રીતે ગરમ પાણી અથવા જે ગરમ લહેરો છે એ ઉપરની તરફ ગતિ કરે અને જમીન પરની જે ઠંડી હવા છે એનું સ્થાન લેવાની આ જે ક્રિયા છે જેને ભૂમિય લહેરો તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતે એમ કહે છે કે ઉષ્માના પ્રસરણમાં એમ કહે છે કે દરિયાઈ લહેરો એટલે કે દરિયા પરની લહેરો અને ભૂમિય લહેરોની ઘટના તમે ઉષ્માના પ્રસરણ દ્વારા સમજી શકો છો. હવે એમ કહે છે કે ઉનાળાની ઋતુ તથા શિયાળાની ઋતુમાં પહેરવેશ માટેના વસ્ત્રો, તો આપણે સૌપ્રથમ આપણે ઉષ્મા પાઠ ચાલુ કરતા પહેલાં આપણે સમજ્યા હતા કે ઉનાળાની ઋતુની અંદર તમે સુતરાઉ કપડાં પહેરો છો, જ્યારે શિયાળાની ઋતુની અંદર ગરમ અને હૂંફ આપે એવા ઊંડા કપડાં પહેરો છો. તો એ કપડાં પહેરવા માટેની કારણ શું છે અથવા કયા રીઝનથી આપણે સુતરાઉ અને ઊંડા કપડાં પહેરીએ છીએ એને આપણે એક પ્રવૃત્તિ દ્વારા સમજીએ. તો આ પ્રવૃત્તિમાં એમ કહે છે કે સૌપ્રથમ અહીં એક સરખા માપના બે ડબ્બા લેવાના છે. સૌપ્રથમ એક સરખા માપના બે પતરાના ડબ્બા લો. બરાબર છે. હવે
बन्ने डब्बा उपर अलग अलग रंग करवानो छे। एक डब्बा उपर सफेद रंगनो सफेद रंग करवानो छे अने बीजा डब्बा उपर काळो रंग करवानो छे। एम कहते के बन्ने डब्बा छे, बन्ने डब्बानी अंदर एम कहते के आपणे पाणी भरवानो छे, एटले के सफेद रंगनो डब्बो छे अने काळो रंगनो डब्बो छे, बन्ने उपर कलर करीने डब्बाने सुकवाई देवाना। सुकाव्या बाद एना बन्नेनी अंदर एम कहते के 60° સેલ્સિયસ જેટલું ગરમ પાણી ભરવાનું છે। સાઈઠ ડિગ્રી અંશ સેલ્સિયસ જેટલું અહીંયા પાણી ભરવાનું છે અને એમ કહે છે કે થોડી વાર બાદ એનું અવલોકન કરવાનું છે, એટલે કે એને સ્પર્શ દ્વારા જે જ્યાં પતરાના ડબ્બો છે એની સપાટીને સ્પર્શ દ્વારા આપણે જોવાનું છે કે કયો ડબ્બો બીજા ડબ્બા કરતાં વધારે ગરમ છે કે ઠંડો છે। તો અહીં એમ કહે છે કે આ પ્રવૃત્તિની અંદર અવલોકન કરતાં જે કાળા રંગનો ડબ્બો છે એની અંદર રહેલું જે પાણી છે એ સફેદ રંગના ડબ્બા કરતાં વધારે ગરમ હશે। કેમ? તો અહીંયા એમ કહે છે કે જે કાળો રંગ છે એ ઉષ્માનું શોષણ કરે છે। કાળા રંગના પદાર્થ છે એટલે અહીં જે કાળા રંગનો ડબ્બો છે એ એમ કહે છે કે સફેદ રંગના ડબ્બા કરતાં ઉષ્માનું વધારે શોષણ કરે છે। જ્યારે અહીં સફેદ રંગનો ડબ્બો છે એ કાળા રંગના ડબ્બા કરતાં ઉષ્માનું શોષણ ઓછું કરે છે, એટલે જે કાળા રંગનો ડબ્બો છે એની અંદર રહેલું પાણી સફેદ રંગના ડબ્બા કરતાં વધારે ગરમ લાગશે। તો આ જ વસ્તુ અહીંયા ઉનાળાની ઋતુ અને શિયાળાની ઋતુના પહેરવેશની અંદર પણ જવાબદાર છે, એટલે કે આ જ કારણ આ જે ડબ્બાવાળું આપણે શીખ્યા એ જ કારણ અહીંયા વસ્ત્રોની અંદર પણ જવાબદાર છે। માટે આપણે એમ કહે છે કે ઉનાળાની ઋતુની અંદર સુતરાવ અથવા જે કોટનના કાપડ છે, સુતરાવ એ જ કોટનના કાપડ, એનો આપણે ઉપયોગ કરીએ છીએ। કેમ કે એ ઉનાળામાં સૂર્યના કિરણોનું ઓછું શોષણ કરે છે। આ પ્રવૃત્તિમાં આપણે જોયું ને કે સફેદ રંગમાં સફેદ રંગના ડબ્બામાં ભરેલું પાણી છે એ ઓછું ગરમ હતું, એટલે એમ કહેતી કે સૂર્યના કિરણોનું ઓછું એ એમ કહેતી કે શોષણ કરે છે। અને બીજા નંબરમાં સુતરાવ કાપડ છે એ આપણા શરીરમાં રહેલો જે પરસેવો છે જલ્દીથી શોષી લે છે। અને એવી જ રીતે એમ કહે છે કે શિયાળાની ઋતુની અંદર એમ કહે છે કે ઊનના કપડાં પહેરવામાં આવે છે, શિયાળાની ઋતુમાં ઊનના પહેરવેશ। એમ કહે છે કે શિયાળાની ઋતુની અંદર ઊનના કપડાં કેમ પહેરવામાં આવે છે કે આગળ વાત કરી એ પ્રમાણે કે એની અંદર ઊનના કપડાં અને સાથે એમ કહે છે કે ઘાટા રંગના કલરના કપડાં પહેરવામાં આવે છે। તો કે શિયાળામાં ઊનના કપડાં અને ઘાટા કલરના કપડાં કેમ પહેરવામાં આવે કે જે ડાર્ક કલર છે એ એમ કહે છે કે સૂર્યના પ્રકાશના કિરણોનું શોષણ કરે છે, જેથી કરીને શિયાળામાં આપણને ઠંડી ઓછી લાગે। અને ઊનના કપડાં છે એ ઊનના કપડાં છે એ આપણા શરીરને હૂંફ આપે છે, ઊન છે એ ઉષ્માનું મંદ વાહક છે, એટલે આપણા શરીરમાં રહેલી જે ગરમી છે એ બહારના વાતાવરણમાં એમ કહે છે કે જવા દેતી નથી, અને ઊન છે એ ગરમીને એમ કહે છે કે એની અંદર જ સાચવી રાખે છે, એટલે કે ઉષ્માનું મંદ વાહક છે। અને ઉષ્માનું મંદ વાહક હોવાથી શિયાળામાં આપણા શરીરને હૂંફ મળે છે એટલે કે ગરમી મળે છે, જેથી કહીને આપણે શિયાળાની ઋતુમાં ઊનના કપડાં પહેરવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો જે આ ઉષ્મા પાઠ છે એ સમાપ્ત થાય છે। નમસ્કાર।